Hello friends, કેમ છો મિત્રો? Welcome to the one and only place in the world where you can witness the pride of Gujarat, pride of India, Asiatic lions. This is the first video of my life where we have tried to capture wildlife at forest of Sasangir in Gujarat. અને આ પહેલા જ પ્રયત્નમાં સમજાઈ ગયું કે જે મજા નથી દુનિયાના ટોળામાં એ મજા છે ગીરના ખોળામાં, અને એટલે જ તો ગીરને માં કહેવાય છે. સાસણગીરમાં તમે કુલ 3 જગ્યાએથી જંગલ સફારી કરી શકો છો. આંબરડી સફારી પાર્ક, ગીર નેશનલ પાર્ક અને દેવળિયા પાર્ક, જેની મુલાકાતમાં જો તમે સવાર કે સાંજનો સ્લોટ બુક કર્યો તો સિંહ કે સિંહની ફેમિલીના દર્શન અચૂકથી થઈ શકે છે. મિત્રો, સાસણગીર શબ્દ બોલીએ એટલે માત્ર લોકોને લાગે કે સિંહ વિશેની જ વાતો હશે, પરંતુ તમને અહીંયા સિંહ સિવાય પણ ઘણા અન્ય વન્યજીવો પણ જોવા મળશે. ગીર આખું કેવું હશે? જો એ સવાલ મનમાં થાય તો એનો જવાબ છે દેવળિયા પાર્ક જેવું. દેવળિયા પાર્ક એટલે ગીરનું મિની વર્ઝન, જેની મુલાકાત અચૂક લેવા જેવી છે. મિત્રો, કાચિંડો જેમ કલર બદલે એમ ગીરનું જંગલ પણ કલર બદલે છે. 6 મહિના મસ્ત લીલુંછમ અને પછીના 6 મહિના એકદમ સૂકું વેરણ. જો તમે માર્ચ એપ્રિલના સમયમાં આવો છો તો એ સમયે તમને જંગલ એકદમ સૂકું જોવા મળશે, અને જો તમે સપ્ટેમ્બર પછી આવો છો તો અહીં તમને જંગલ એકદમ લીલુંછમ જોવા મળશે. મિત્રો, અહીં ગીરના જંગલમાં તમને સિંહ સિવાય પણ ઘણા અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળી શકે છે, જેવા કે ચિતલ એટલે કે હરણ, નીલગાય, સાબર, ચીકારા, તેંદુઆ એટલે કે દીપડા, હાયના, જંગલી શ્વાન, રુસ્તમ, નાગ અને સાપ પણ તમને અહીં જોવા મળશે. એના સિવાય જો પક્ષીઓની વાત કરીએ તો મોર, પોપટ, ગુવડ, પેચ, બુલબુલ, કબૂતર, ગીધ, ગરુડ અને કિંગફિશર જેવા પક્ષીઓ પણ તમે અહીં જોઈ શકો છો. અને મિત્રો, ફાઇનલી અમને અહીં સિંહના દર્શન થઈ જ ગયા. મિત્રો, દેવળિયા પાર્કનો મોસ્ટ હેન્ડસમ લાયન એટલે દેવરાજ. એની આંખોમાં જે કોન્ફિડન્સ છે, એના ચહેરા પર જે ખુમારી છે અને એનો શાંત સ્વભાવ જોઈને એમ જ થઈ જાય કે સિંહ એ અત્યંત પ્રેમાળ જાનવર છે. એની આદત છે કે આંખોમાં આંખો મિલાવીને ઈશારામાં જ વાત કરી લે છે. વાત કરે કે ના કરે પણ તમને માપી ચોક્કસથી લે છે. સિંહ છે ને એ રોયલ એનિમલ છે. એની ચાલ અને એની એકે એક અદામાં તમને એની ખુમારી જોવા મળે. મિત્રો, સર્કસ કે જૂના સિંહ કરતાં જે જંગલનો સિંહ છે એની અદા જ કંઈક અલગ હોય છે. સિંહ ગર્જના એ તેની સિંહણ માટેનો ઈશારો છે કે એ સેફ છે, અને જે એની બહારની ટેરેટરીના લોકો માટે ઈશારો છે કે યુ આર નોટ સેફ, આઈ એમ હિયર. જો શિકારની વાત કરીએ તો સિંહણ એ સિંહ કરતાં વધારે શિકાર કરે છે, અને અહીં સિંહણ અને તેના બચ્ચાઓનું જે આ દ્રશ્ય છે, ખૂબ જ અદ્ભુત દ્રશ્ય તમે અહીં જોઈ શકો છો, જે અમને અમારી સફારી દરમિયાન જોવા મળ્યું હતું. મિત્રો, જંગલની જિંદગીમાં ટાઈમનો કોઈ કન્સેપ્ટ જ નથી, કોઈ ભાગા દોડી નહીં. જો ભી વક્ત મિલા ઉસી મેં જીતે હૈ, ઉસી મેં ખુશ રહેતે હૈ. મિત્રો, સિંહો માટે તો પાર્કની બહાર આવેલ આંબાવાડી પણ એમનું જ ઘર છે. કેટલી વાડીમાં તમને સિંહ એમના પરિવાર સાથે આંબા નીચે મોજ લેતો જોવા મળી જાય. હું જન્મ્યો ત્યારથી લઈને અત્યાર સુધીમાં પહેલા ક્યારેય ગીરનું જંગલ જોવા કેમ ના આવ્યો એનો મને અફસોસ થઈ ગયો. તમે ના કરતા એ અફસોસ વસો થશે જ્યારે તમે ગીરની પહેલી મુલાકાત કરશો. મનમાં એમ તો થશે જ કે અરે इससे पहले हमने इसकी मुलाकात क्यों न ली. એને હક બને છે આપણો રસ્તો રોકવાનો, કારણ કે આપણે એના એરિયામાં છીએ, એના જંગલમાં, એના ઘરમાં. કલેજું હોય તો સિંહ જેવું, એની આજુબાજુ ગમે તે પ્રજા આવી જાય, કોઈ પણ પ્રકારના ભય વિના એને જ્યાં બેસવાની ઈચ્છા થાય ને એ બિંદાસ ત્યાં બેસી જાય. એ બેસે એ જ એની જગ્યા, એ જ એનો એરિયા અને એ જ એની ગાદી. સિંહના ઠેકાણા ના હોય એ કહેવતનો મતલબ જો સમજવો હોય તો ગીરના જંગલમાં કલાકોના કલાકો વિતાવવા પડે. મિત્રો, અહીં ગીરના જંગલની સફારી દરમિયાન અમને બીજી ઘણી અન્ય ઇન્ફોર્મેશન જાણવા મળી. અહીંના ગીરના જે વન્યજીવ છે એના વિશે અને બીજી ઘણી અન્ય ઇન્ફોર્મેશન જે કંઈક આ પ્રમાણે છે. ખાલી ગવર્મેન્ટ
એનિમલને પાણી જ પ્રોવાઈડ કરે. અચ્છા, આર્ટિફિશિયલ હા, પાણી જ પ્રોવાઈડ કરવાનું, બાકી કોઈ વસ્તુ પ્રોવાઈડ કરતી નથી ગવર્મેન્ટ. હો, એની રીતના જ એને સર્વાઈવ કરવાનું. અને તમે કોઈ પણ એનિમલ જોશો ને, એનિમલ બર્ડ્સ ગમે જોજો, એમાં તમને જે સુંદર લાગે ને ઈ મેલ. અચ્છા, હા, જે તમને સુંદર દેખાય ને, આપણે બ્યુટી પાર્લર નથી, આપણે આમ હેરાન થઈ ગયા છીએ, નથી આપણે ખુદ ભૂલી જાય. તમે છો કે બીજા કોઈ છે? વલકે ગીધ આપણે બહુ ઓછા જોવા મળે. એક સાથે 30-35 કિલો. એનું વજન કેટલું હશે? આનું 290, 180, 210. સિંહમાં ફેર હોય, આમાં ફેર હોય. સવારે સિંહણ જોડે જ જાય. સવારે વહેલો હતો. આને જો ઉતાવળા ને આમ બે ગાઈટું વિનાના છીએ. મજા આવી ને? તો વાંધો નહીં, તમારે આટું તો રાખ્યા. આ બધું છે ને સાગવન. શું? સાગવન, ટીકુટ, સાગનું ઝાડ છે. તમે ઓલો ભારતમાં જોઈ લ્યો ને તો ટાઈગર સફારી 7-8 છે, લેપર્ડ સફારી 3-4 છે, જવાઈ. લાયન સફારી એક જ છે. તમને અહીંયા જ થાય, બાકી ક્યાંય ન થાય. અહીંયા રિસોર્ટ ની બહાર જે લોકો ઉભા હતા જીપસી લઈને, એ બધા ફ્રોડ છે. હે? ફ્રોડ. એ તમને રોડ ઉપર રખડાઈને પૈસા લઈ લે. લાવો. હા, એ 1400 રૂપિયા કહેતા હતા. એની પાસે મેં પરચી ન પૂછ્યું હોય. જોવા મળશે તો કે તમારે નસીબ હોય તો જોવા પરચી ન મળે. હોય એની પાસે. પરચી સિવાય એન્ટ્રી ન દે જંગલમાં. બરાબર. ગમે ત્યાં ફરવા જાવ એટલે ફ્રોડ થાય જ છે. એનાથી બચવું પડે. સાચું ક્યાં ગવર્મેન્ટની ઓફિસ હોય ને ત્યાં જ જાણકારી લઈ લેવાની. જવાનું શું છે? સિંહ તો એને મન પડી જાય આમ. તમે તમારા રિસોર્ટે જતા જ ન્યાય ભટકે. સિંહ ગમે ત્યાં આવી જાય. પાણીનું બનાવેલું છે, આવી જાય. રાખીએ છીએ કે રાતે જઈને ગેટ બંધ કરી અમે એવું જઈએ. તરસો ન રહે. દર્શન આવે. એમ તો કઈ ના મળે તો પાછું વેલી સફારી કરો તો તમને મજા આવે. બધું જોવાની તમને મજા આવે. આખો દિવસ સફારી થાય એમાં જોવાના. હવે એ હુઈ જાય ને પછી ખાલી કોકને પૂછજો તમે જોયા શું જોઈ કેજો. ખાલી પગ દેખાણા, માથું જ ન દેખાણું એમ જ કહે. સવારે બહુ મજા આવે. સવારે એનો છે ને મુવમેન્ટ આખું રોડ ઉપર જ હોય. આગળ ઈ જાતે વાહે તમારી ગાડી હોય, આ સામેથી આવતો હોય ને આમ ઊભી રાખી દેવાની. રાતે આને ઓછું દેખાય, સિંહને ડબલ દેખાય. આપણી ભણે હોય રાતના અંધારું થઈ જાય ભાઈ, આપણે કેમ બત્તી મારવી પડે? સિંહને બત્તી ન મારવી પડે, એને ખબર જ હોય કે અહીંયા. મિત્રો, ગીર જંગલ સફારીમાં લેપર્ડ્સ એટલે કે દીપડા પણ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, ગીરના જંગલની વિઝિટથી હું એક ખાસ વસ્તુ શીખ્યો કે ભાઈ કોઈ એક પ્રજા કે સમુદાયને નહીં પણ એક આખા હેબિટેટને બચાવવાની જરૂર છે, નહીંતર ખરેખર જંગલ કેવું હશે એ ફિલ્મની સ્ક્રીન પૂરતું જ સીમિત થઈ જશે.
તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો આવા જ અમારા આવનારા વિડીયોની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક્સ ફોર વોચિંગ.